માં હગતનું કુળ રાજા હેમચંદ વાલેશ્રી વાડીની માલિકા યામચંદ આશાપરી ગુગળનો કાઠ્યો હવાશર લોબન બાદ દેવીની સેવા કરે થોડો રોબન બાળે હાથ દીકરાને હોવારો વ્યારાટનગર રાખો વ્યારાટનગરની માને હગતની ખમા મારા હેમચંદ ને જાજી બજરી જો હવન ગુગળ નો કાઢિયો તેલ નો તરફ સોયા નાજી એક દિનો સમય એવો આવ્યો હાલો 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 મારા જરા ટપા હાલો હાલો દેવીને પામ આવ્યો વસતી માથે હાલો મારા વાલે સરીવાડી ના ધણી સરવાડી માં દેવીને ખોટું લાગ્યું હેમચંદ તારી વસ્તી આવડે નો આવડે તારી વસ્તી નો ઘણી થઈ મારી તું તો મારી વસ્તી એમ નો જોશ પણ મારી હમ તો જો આવડી નો આવડી મારી વચ્ચે છે ને કાઈ ખબર પડતી નથી દેવી ગતિમાં ભાઈઓમાં જાયોમાં મારી નાઈમાં પણ મારો હેમચંદની વાત કેવી છે કેદી હગતરડી બોલી મમ્મા હગતરડી બોલી ખમા મારા હેમચંદ માંડી બીજી માંડવા દઉં મારા હેમચંદની વસ્તીને તો મારું વ્યારણ સાખું પડવા દઉં ને તેની મને હગતરીને તાજબ ભરી એમાં મારી નાચ એક દિનો એવો સમય આવ્યો 80-85 વર્ષ દેવીની સેવા દેવીની સેવા કરી પગમાંથી પકડ ખાઈ ચાહ્યામાંથી સુરવિયા
પાખું માંથી દેવીની સરદાયું આવી સરદા દેવીની સરદામાં આવી તેદી હેમસન કહેવા માંડ્યો મારી નાથ હુવા જે હશે ને દેવી પે માંગણી કરતા હશે નોરિયા સાજે માં સોર પગમાં મગર ખાવિયા મગના बेटा શું પોકાર કર્યો કે મારી આંખમાંથી જોર વી ગયા પાખોમાંથી તાર વી ગયા મારે હેમસનના પગરખા વી ગયા મારી દેવી મારી વસ્તીને બોલાવીને મારી એમ કહેતા હેમસનનો ગરડિયો બોલવા માંડ્યો દેવી હાથ છે અહીંયાની મારી પાસે જીવ ન રહ્યો ખાલી ગરડિયો બોલા હવે 2 વાગ્યા પછી પબ્લિક બધા શોર્ટ કરતા નાના ભૂલી જાય ગાય નાખવું પડે તો બધી રાત આવી થઈ ગઈ હગતડી આવી કે બટા હું કે મારી હવે આથી ઊભો નથી એક તને ગૂગલ નો કાઠિયો નહીં કરી એક મારી વસ્તીને બોલાવી હાથને ભેગા આવો તારી વસ્તી આવો મારી એબસેન્ટ વસ્તી આવો બાપ બોલો મારી જેવો તમારી જેવો બધો હતો ને કે હાલો લઈ દેવી બોલા હાલો એમના બાપના પૈસાની માયાનું બળ હતું કમાવા ક્યાંય ન જતા દાડિયા દપાડ્યા બાપાએ ભેગું કર્યું હતું અને છોકરાને બળ હાથની રાણીઓ આવી દેવીના ખોટું લઈ દેવીના આ મારી વાતો કોણ સાંભળશે આ તો બાપલિયા બધા ખાવા પીવા વાળા મોસક વાળા છે ખોટું ન લગાડતા હોય કોઈ પ્રોગ્રામ સાથ અમારે કિશોરભાઈ પ્રોગ્રામ આપ્યો દેવીના ખોટું હિરિયા પડે દેવીના ખોટું લઈ લાસુની પડે રતન કરવા પડ્યા બેટા મારી દેવીની વાતો સાંભળો ઓલા 100 જણા હતા ને કેવા માંડ્યા બાપુજી શું તારી વાત છે આમ જોયું કાર્ય ટગર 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 ટાગીનો ઘરડિયો બોલો માંડ્યો દેવી હાથે
ઓલો આખો વ્યારાટ હતો ને માયાનો એના પરવા નહોતો, હગાનો પરવા નહોતો, પણ આમ દેવી હામી નજર કરી તો એને થયું કે હું યોદાશ તો મારી દેવીના દર્શન કોણ કરશે, મારી દેવીની પણ ધ્યાન રાખશે. બાપા આ બધાને લાગુ પડો. આમને આમાં કઈ ખબર નહીં પડે ભાઈ. ઓલો હાથમાં નાનો હતો મારી જેવો કેવા માંડ્યો, ખોળામાં મસ્તક લઈને હમસદનું મસ્કર લઈને કહેવા માંડ્યો કે બાપા વાલે સજીવાડી કાલુડીયો આપો હકતડીના રાજમાં હાથ દીધા હાથમાં નાનો હતો, ખોળામાં માથું લીધું. બાપુજી બોલો ને શું છે બેટા? નથી માયા મારો જીવડો જીજો નથી આખો વ્યારાટા હાટુ મારો જીવડો જીયો. મારી દેવીની બાજુ કોણ હાંભળ, મારી દેવીની બાજુ કોણ હાંભળ, મારી મારી દેવીના તાળા મારે શોટ મારી દેવીના મારે વખત બહુ વાલા જાય છે. બાપા આ સો નહીં પાડે તો તારી દેવીની વાતો હાથમાં પાડે દે પણ તારો જીવનો મુક્તિ કરી. બાપા શબ્દ કીધા, શબ્દ કોણ જીવ કઈ બોલી કે આપડા સો નહીં પાડે તારી વાત, તારી દેવીની વાત નહીં સાંભળે તો હાથમાં નાનો પાડી દઈશ પણ તારા જીવનની મુક્તિ કરી નાખી. શબ્દ કોણ જીવ કે હગત એને ખોટ લઈ ગયો. રાખવું પડી દેવીને હોગલાઈ ગયો, મારી દેવી હગતડીને હોગલાઈ ગયો, મારી દેવીને ખોટું લાગી ગયું. આખું વ્યારાડ ભેગું થયું, વ્યારાડ ભેગું થયું એટલે દેવીને એમ થયું લાઈને મારા યામસરના દર્શન કર્યા વગર
કોક તો દેવીના દર્શન કરવા જાય ભુવનતા, કોક તો દેવીના દર્શન કરવા જાય પણ દેવી દેવ આ યામસેનના દર્શન કરવા જાય. મારા યામસેનના મને દર્શન કર્યા વગર બાપ મને એની જેવો હીરો નહીં મળે કોઈ. કેટલા દેવીના પુનારખ પાડ્યા છે. આપણે દેવીની સેવા કરવા જઈએ, દેવીના દર્શન કરવા જાવી ને તો દેવી અત્યારે આપણને નહીં મળે. પણ ઓલું શીતળ મને મયત પડ્યું તું ના દેવીને એમ થયું કે મારા યામસેન કે મારે જવું પડશે બાપ, મારા આશાપરીનો ભૂતનો દેનારો વી ગયો, મને યામસેન જેવો હીરો નહીં મળે. એવો હીરો ક્યાંક જ મળશે આપણા નાના ભાઈમાં મોટા ભાઈમાં ક્યાંક જ મળે બાપ. કોક માયા હાટુ નોખા પણ કોક બાપના દીકરા હાટુ નોખા પણ કોક બાયુ હાટુ નોખા પણ નીલો પંખી મૂકી દીધા, નીલો પંખી મૂકી બાપ. તો ભગત ને આવીને ફરી બાપ બેટા મારા યામસેન ના દીકરીઓ હાલો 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 વ્યારાની માટેની બહાર લઈ નના બે માસી તા દેવીનો ખોટ લાગ્યો બાપ. આવડા હાથે રહ્યા ને હાથમાંથી તમારી વાત સાંભળવા વાળા ને તારે દેવી એવો વાર્તો ગયો મારી ના દેવીનો વાર્તો લાગી જાવ. માણા રોવા કો પાયું રો પણ દેવીને ખોટ લાગી ગયો હગતરી રોવા મોટી બાપ મારો યામસેન. વેરા ભેગું થઈ ની બહાર કાઢી સાપે જાતા દેવી હગતલી આડી ફરી બટા ઉભર્યો ભર્યો દેવી બોલે હગુ બોલે મૈનાજ બોલે દેવી આવી વાતો બેટા શમશાનમાં જાવ પણ મારા હેમચંદ માથે કસોટી આવી મને હગતડીને કસોટી આવી મારા બાપ.
જીવાયું સમસાનમાં જઈ નનામી ખર્ચી કાઢવી અગ્નિ શસ્ત્ર દેવાનું કામ થયો તો મારી દેવી હકત લે આવીને બીજી બાપ ઉભા રહ્યો મને શેલા પેલા મને યમસમના દર્શન કરવા જોવો તો ખરા મારી ના કેવું પુનારક પાડ્યું છે કેવી ગરીબાઈ રાખી કેવા એના ધૂપના દુહાડા કરે મારા હેમસન તો જાય છે ખબર બાપ અત્યારે મારા હકતના હાથમાં તારો મયત નહોતો તારો જીવ મારા હકતના હાથમાં નહોતો આપના કરતા 100 વર્ષ જીવન જાન તારી વસતી ના રેઠી આડી મોટી હાલત તારી વસતી ના રેઠી સાંભળજો મારી ના હવે બહુ મજા આવે છે વસ્તીમાં કેવી થાય છે અને ભુવાએ કેવા કાશીદા કર્યા છે અને કઈ રીતની દેવીને રાખી છે કઈ રીતનું વેરાટ બાંધ્યું છે હવે તમને મજા આવે છે મારી મધુરી રાજના રાજની એ તને બોલા હેમચંદ હળગી કાર્યની સંજોર મારી મારી વ્યારણ પાછું વ્યારટમાં હાલતી થાય હગતની વ્યારટમાં ઈવી સોનાની ગંગાવટી રૂપામાં મારી નાદસની પડલી કરવી બેટા આ સોનાની ગંગાવટી આ હાકર અને આ શરીફા બટા હેમચંદના દીકરો છો ને હોક ભાંગીને ખમારું વ્યારટ હોક ભાંગીને કો બાપ આમર જવાબ મારી ના અહીં તો મેં થળગાઈ પાછા આવ્યા હતા દેવી હોક ભંગાવા નીકળી કેટલું દેવીને હારું ભંગાવી હોક ભાંગી લો ને મારા દીકરો હેમચંદના દીકરો હોક ભાંગી લો ને વેરાટ તો ન બોલ્યો બોલા હાથે બોલ્યા અરે મારી માં કે હગતડી હજુ તો મારા બાપની શેષ એકવીન પાછા આવી નથી તું હોક ભંગાવા નીકળી ગઈ દેવી બોલી બેટા મારા યામસંજી મારી વસ્તીનો હોક ન હોય મને દેવીનો હોક લાગશે હજુ હાલાત ન કલાક થઈ હકતડી બાપની
તમારો ભોગ ન હોય બટ અત્યારે મહેશ જે પાસ આવી આવ્યા અને અત્યારે મને હગતરીની જગ્યામાં આવ્યા ને વેરાટમાં અમારી ભોગ ભાઈ નાખો મારે દીકરો તમારો હોગ ને મારા હગતરીનો હોગ તમારા હવા મહિનાનો હોગ પણ મને હગતરીનો 100 મહિનાનો હોગ રવા દો બેટા હોગ ભાઈ નાખો તમે નહીં રેકો મારી દેવી જેટલી વાતો મારા યામસમ જેવા તમે નહીં રેકો અરે ના ના માં હવા મહિના હોજી મર બાપના મારા દીકરો ભોગ ભાંગી નાખો બેટા ગયા તો ઓલો હાથનો મોટો હતો મારી જેવો ખાવા પીવા વાળો બહુ દારૂ પીતો તો મેફુલું કરવા વાળો હારું હારું ખાવા વાળો એટલે એ ભોગ ભાંગી નાખો કે તમારી દેવી ભંગવો છે તો આપણે નહીં રહી કે તમારી દેવીના ભલે ગમે એટલા સમયનો ભોગ રહેતો હોય આપણે હું વાંધો તમે ભોગ ભાંગી નાખો હાથમાં મોટો હતો લે બાપના દીકરો ભોગ ભાંગી નાખો એટલે રવાદન ઓલો શ્વાસણ આવી ગયા હજુ બાપને જે ગીન પાછા હેલા આવી છે અને અત્યારે ભોગ થોડો ભાંગી નાખાય એટલે ભાંગી નાખો દેવી ભંગ વસે ભોગ ભાંગી નાખો એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ચાર દિવસ મેં કરવા મીઠા કો કઈ ગ્લાસ પીવે કો કટિયર પીવે કો હાદાજી પાલટી ઉમર મહિના દેવી હગતડી મઠમાંથી નજર કર મારા વચન ના દીકરા કુડ નીકળ્યા કશે નીકળ્યા પણ હગતડી ના તગોજી દો એક દિવસ 3 દિવસ 4 દિવસ 5 દિવસ ભગત દાદા ભગતડીને ખોટું લાગ્યું બાપ આ તો બધે ખાવા પીવા વાળી વસ્તુ થઈ આમાં મારું કોણ સાંભળશે દેવીને ઓહા બોલાય આ વેરાટની મારી પાસે ખાઈ પીવતા હોય છે મને ભગતડીને સારું લાગશે પણ મારે બહાર ન નીકળવા જોઈએ બાપ મને રાઈડ નો આવી છે મને હારું લાગે દેવીને ખબર પડી બાપ દારૂ પીવે મટન ખાય મોજ કરે દેવીને હારું લાગે સાંભળ્યો મર દુખિયો યારા સાંભળી હકતડી સાંભળી
સાંભળવું છે ને હવે સાંભળવું અગતડીને કણા દેવાજી હોય મારા બાપની આપ ધર્મ ઢાકણી ઉશી ખેતી કે હગતડી ના બાત કે ઉભા રહો હું કરો કે મારી હવા મહિનો થઈ ગયો મારા બાપ ને જવાનો પણ મારી દુઃખ નો તુહાડો ના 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 બાપ કે ના તમારા હવા મહિનાનો હોગ છે મને હગતડીને 100 મહિનાનો હોગ છે મારે એમ સાથ જાતા મને હગતડીને દુઃખ પૈયા મને દુઃખ પૈયા મારે એમ સાથ જાતા મને દુઃખ પૈયા મારી દેવી બેટા તમને હવા મહિનાનો હોક મને હકતડીના 100 મહિનાનો હોક છે 100 મહિના મુજે દુઃખનો તુવાડો ન કરતા મને કડવો લાગે હકતડીના બાપ મારી દેવી મારી દેવી હાથનો મોટો હતો કે હાલો હાલો એ કે દેવીને ધૂપનો ધુવાડો કરવો છે ને એ નથી સારો લાગતો હાલો ઘેરે વ્યાજ આવે કે મારી નાકે બોલાય મારી દેવી હગતની પાછી હોય બાપ કે દેવી તો એમ કે હું પાછી વળી કીધું પણ મારી વસ્તી પાછી વળવાની નથી મારી ગુણી લગંગાઈ देवी हावली मेरी देवी हावली विमला दरियानो एक कार कशोनी मेरी मन गुण हाँ बेजा मर विमला मरदलिया नाम गुणा बेजाम तारे मोजाली राज थई सई मन हगतडीने मन बिमलाई मरदलियो मन बिमलो वालो लाग्यो पर बापनी हगतड़ी आंबड़ी मेरी देवी आंबड़ी मेरी देवी लादड़िया नो एक तार दिखाश मेरी देवी ने मन म्यानो लागश हगतड़ी मन जोयो मर बिमलाई बसती मरदलिया बसती मेरी देवी ने रेडी मुख शोर मेरी देवी देवी करी बिमलो लियो मेरी देवी ना दर्शन मेरी देवी ना करी लियो जियो मेरी देवी ना जवाब ने शोर बिमला दलिया ना एक तारी देवी हाँ भली लना मेरी देवी हगतड़ी हाँ भली लना मेरी विराटड़ी
વિમલો વસતી રાખવા હાટું થઈ દળિયો વસતી હાટું રાખવા મરી દેવી ના લામણ મરી દેવી ના વ્યવહાર પાલ મરી દેવી ના દર્શન વિમલો દળિયો દેવી ને રદન કર બાલુડા ના માગની મધરી રાજે દુખિયો રાગ કર્યો દુખિયો રાગ કર્યો સાંભળી લેજે મારે નાના નાના બસડાની જીવાયું સાંભળી લેજે મારા બાપ મારા દાદા સુરિયાની કાશુની કે લાલની એ તો મુઠ્ઠી હાથ ચાલો હશાપ દેવી એ દેવી હાથ તક દુપડા મદરી રાતનો કડુકો ખવરાવે ખારી ભાઈ નાચ બસડા રેઠા મુકી દીતા બસડા રેઠા મુજાય મતી દયલા સવિરિયા એક તારની દેવી સવિરિયા જવાવ્યા જીયા દયલા જવાવ્યા કેશિયા જવાવ્યા જીયા તારે પથરી રાજે મરી દેવીને બોલાવ એ હમસદ રાજા બોલે પુનરક પાણી પાડવી જોઈએ કે બાપ તારે દલિયાનો પોકાર આયો મારા બસડા બેટા ભૂજી જગને મારા બસડા બેટા તારે રાડ પડે મારા દલિયાનો પોકાર સાંભળતી હોય તો ભગતડી મારા બસડા બેટા ભૂજી જગને મરી દલિયા ભીમલાનો પોકાર આવ્યો મારી દેવી મારી દેવી ભગતડી સાંભળી તારે કોઈ બનિયાનું બાવડું ચાલ્યું હોય ભગતડી ગરાટ જેવું રાજ રેઠું મૂકી છે ને મનસિયાની દેવી સાંભળી જે મારું ગરાટ સાકું પડવાત જમીન બાપ દેવી વગરના કોઈ થાશો નહીં મારી દેવીને નોખા પડશો નહીં મારી દેવી હાટું ને મને દુઃખ પૈયા મારી દેવી હાટું દેવી હાટું મારા હાથ ચાવો પૈયા મને દુઃખ પૈયા મારી દેવી કેવી કરીને પૈયા મારા બાપ ના દીકરો તો દેવી આવી ને મેરે બાપ કતલી આવી ને મેરી બેટા રવાજો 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 આ કરો મારા રવાજો હવા મહિનો દોઢ મહિનો થયો મારી દેવી મારી દેવી મારી દેવી સાંભળી લેજે હગતડી સાંભળી લેજે
જાઓ બાલુડાના પાણીની દેવી દોઢ મહિનો થયો તો શિકારે નીકળી પડ્યા બાપા હારું હારું ખાતા હોય હારું હારું પીતા હોય એને મોળું રીંગણા બટાટાનું શાક ન હારું લાગે હાલો ના ભાઈઓ શિકારે જાય વ્યારાટમાં મુંજાઈ ગયા બાપો મેરે પછી શિકારે ગયા નથી હારું હારું ખાધું નથી હારું હારું પીધું નથી ખાધું મળે કે આપણે ક્યાં પીવા જવું એ વખત મારી નાચીએ ભાઈઓ હાદુ ક્યાં મુझे પીશું હાદુ ક્યાં મુझे ખાશું હાલો ને વેરાટ મૂકી દેવી કે વેરાટ ની બહાર નીકળે બટાવરા તેતરડા ઝીણો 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 શિકાર કરી વેરાટ મૂકીને હડકા પડકા પડકા સીમ શેઠા મૂક્યું પણ 2 મહિને છે વ્યારાટમાં શિકાર ખુશ પડી હા વ્યારાટમાં શિકાર ખુશ એક દીગ્યા નાથી પાછા આવ્યા બે દીગ્યા નાથી પાછા આવ્યા નાથી લઈને સોડિયું માથે દુઃખ પડવા મીઠા રીંગણા બટાટાનું શાક ને કેટલું ખાય દાળ ને ભાત ને એવું બધું શિમાડો વટી ગયા વ્યારાટ મૂકી દીધું હગતડી જોયલી મારી દેવી એ શિમાડો મૂકી દીધો વ્યારાટ મૂકી દીધું તાબડતોબ ઘોડીઓ રામમાં લઈ ગયા બાપા રાવા હતા કેવા તેવાય નહોતા હો દીનું ના હામાં પડે પાયું નતા હામાં પડે વેરાટ ના હામાં પડે પણ બાપે જે દેવી નો હોય હામાં પડે એવા હતા ભાગવન હુડાવન બાપૈયાવન કનાળીવન ઘોરીવન રણની દેવીનો હઠિયું રણ આવ્યો છે આ મઠી રડાયું ઓહો બપલિયા ને પંખે ને પાંબર ને કોઈ માણા ને પૈછું ને જનાવર ને આ બપલિયા હટક્યું શિમાડો વડલ કરી બહાર નીકળ્યા તો ખબર પડી હવો હમર ગેલાનો ટોયો રણની દેવી મારો રાજ ના ધણી અને મારી ઝીણી ઝીણી જીવન में वारी सा परिगत गाना धारा रણની દેવીનો હઠિયો રણ હવા હો મરગલાનો ટોયો રણની દેવી અંદર ભી
હાથે મોટો હતો ને કીધું કે હા ઓહો હો શિકાર તો જાજો છે અધરા ધરન ખાશું ને તો ખૂટશે નહીં કે તમારી દેવી નહીં હવે આપણે અહીંયા આવવાનું જે છે એ બધું અહીંયા જ છે દેવીનો હિસાબ વેરટનો હિસાબ ભાઈઓનો હિસાબ ગોતરિયાનો હિસાબ જે હિસાબ હોય એ બધું આપણે વેરટમાં મળી દેવાનું પણ ખાવા તો અહીંયા જ આવવાનું આ વસ્તુને નીકળી જવાનું આપણે હાથમાં મોટો હોય તો ભાથામાંથી બાણ કાઢી કાઢીને ઉભો રહ્યો કોણ પણ તીરકામ તો છૂટો છાપ લેકર પડે ને એટલે મરી ગયું મારી નાખી એટલી જ વાર લાગે ભાથામાંથી બાણ કાઢી પડખેથી તીર લઈ કાઢી સબ ઠેરાય આ છાપ લેકર હાથ પડી ટાટ લેખનો બાપલે જમણિયા પડખામાં વાઈ सब लेकर हुई ये कच्चे ना खिरनी ना करना ना खुली बार गौ माता ने पछे ने पामर ने जीव ने जड़ियो आवो तो कोण मारो दवियो जाई गयो हे आवो दवियो कोण जाई गयो જોઈ તો લેવા દે મને કે पितना पाळला हसडा वसात जियाय कर देवी पल मारो सायर हुकाय जाय मारो सायर हुकाय जाय मारो सायर फुलई कर आंबळवी तो नहीं साथी तारी बाळ बाप ए पितना पाळला हसला होय आणि हस वसा થઈ જાય તો દેવીનો બહુ દુખ લાગી જાય હો હા મારી દેવીના પાળેલા હસલા હોય ને હસમાંથી ઓછું થાય ને એકાદ પૈકી તો દેવીનો બહુ દુખ લાગે અતારે રધન કિયા મન બાપ રણની દેવી આમ ભાળે કે હાથ એને જોઈ ગયો ઓહો આવા રાવણ કોણ છે આવા રાવણ કોણ છે આવડા મોટા બાપેલે હાથ જણ આવ્યા રાક્ષસ જેવા કોણ રાજના ધણી કોણ સજન કયા રાજના માલક સબર રણની દેવીની તપાસી લેવી પડશે હાથમાં મોટો થયેલા લઈ લો ને ક્યાં મારી તો નાખ્યું કે હવે ઉપાડી તો લ્યો આ ઘોડા માથે નાખો છઠ્ઠો નંબર હતો ફક લેખનો હાથમાં લઈ કે છપ લેખનો ઘોડા માથે નાખ્યો તાબડબો વ્યારટ માલપા તા તો રણની દેવી કરબળ હાંડ સાડી અંકાશી ગુગરા નાખ્યા કોણ છે ની ખબર પડી રણની દેવી ને મારી રણની દેવી રણની દેવી ને મારી રણની દેવી હા
તાબડું વ્યારટ માથે ખોડાવી ગયા રણની દેવીને ખબર પડી કે બાપેલા તો વ્યારટ ના લાગે છે રાક્ષસ સોમૈયાની મલકા દેવીના દર્શન કર્યા નતા હગતના સો મહિના વ્યાઈ ગયા હેમસન જાતા પછી હગતડીના દર્શન રણની દેવી નહોતા કર્યા રણની દેવીને ખબર પડી કે લાઈના વ્યારાટમાં જવાનું છે હગતડીને ખબર કાઢતી આવું કોણ છે કયા રાજના ધણી છે કોના છોકરા છે એ ખબર લેતી આવું ને હગતડીને ધ્યાન કરતી આવું ભોગમાં છે ધર્મેની દેવી તણકવ માથા ગુગરા વાગ્યા હગતડી માથે શિમાડા આજીરતા હકતને ખબર પડે કે રણની દેવીની હાંડીના ઘુઘરા વાગ્યા બાપ મારી દેવી મારી ખબર કાઢવા આવી છે ઈ એને પાછી ખબર નહોતી કે આવડા મારા હતા ઈ બધાના પળા કરી આવ્યા હકતની વીભી સે પટડા માંથી બહાર નીકળી ગઈ રણની દેવી આવી વીભી મારી બેનની હા આગળથી મહેમાન આવ્યો હોય કેમ આપણે ગળા બધ ભરવા ગઈ થોડી રામ રામ મળવા જાય એ કોઈને ન ખબર હોય એમને નહીં ખબર પડે દેવીના દર્શન કરવા હોય તો દેવીની વાતો સાંભળવી પડે આપ બાપના કર્મ ધોવા પડે દેવીના દર્શન તામજી નો થાય મારી કે કર્મ કરીને વિયા કોક ધર્મ રાખીને વિયા અને કોક હો વરાહુજી કર કર્યા વગરે ના વિયા મારી દેવીની બેઠું કરવી ને તો દેવી મળે ને દેવી ન મળે પછી કે મારી દેવી મને કહળ નથી આપી બો ભારે તે દેવીના પદ પાડ્યા દેવીનો વાલો જાય થયો દેવીને અગરબત્તી નથી કરી દેવીની વાતો નથી સાંભળેલી દેવી કેવું કર રાખે હો પેલા હગતની ધોણી રણની દેવીને ગળા બધ ભરવા કહેતા હતા રણની દેવીને ખબર એ આજી તને રામ રામે મળવા છે તને જાજા ભાવથી હું આવી છું તને પ્રેમથી પગે લાગી લઈશ ને તને ગળા બધ ભરી લઈશ પણ ઓલા હાથ કોણ હશે ઓલા હાથ જણા કોણ હશે કે ઓલા રાક્ષસ ઉભા એ કોણ હશે ગતડીને ખબર પડી રાવા થઈ જીયા ઓઢા થઈ જીયા દેવીની વાતો ને સાંભળે મને દેવીને ઠપકો મળ્યો મને દેવીને ઠપકો મળ્યો હાલો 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 હાલો
દેવીને ખબર પડી હગતડીને હા બેટા શું થયું માં આ ઓલા કોણ છે એ તો મારા હેમસમના દીકરા છે બાપા હાથે બાપ હોય અને દીકરા હોય એને કેવું જ પડે હે કે મારા હેમસમના ના ને હા મારી શું થયું મારી રણની દેવીની ચોરી કરી ગઈ હે કે રણની દેવીની ચોરી કરી કે મારે શું લેવું કે મારે હવા મરેગલા ની મારી પાસે એક મારું મરેગલું ઓછું નહીં તારા હાથે છે ને તારે એમ સમજા છે કહી દીજે મારા વ્યારકની મારી પાસે તારા વ્યારકની મારી પાસે મારા રણની દેવીને હઠિયામાં ન આવે નકર હલકા આવે છે ને પાછા નહીં આવે કહી દીજે બાપા હમા વ્યારની માલપા ખાતા હોય પીતા હોય હગતડી બોલાવે તો ઈ આવે ખરા હાલવાની પાન ન હોય દાદરો ઉતરવાની પાન ન હોય ઈ કેમ દેવી પે આવે હગતડી રણની દેવી કઈ હોય હવે ફરી મારા વ્યારણ પર આવે અગર પથ પાણી નાખો વેઠું પૂરી કરે ભુવત વેઠું નહીં પૂરી કરાવું બહુ દવાઈની વાતો સાહેબ હાથે જણાવી મારી હું છું बेटा क्या गया था क्या नहीं मरे के मैं तो शिकार करवा गया था तो क्या गया था आम गया था वो आगा हसे बेटा ते मैं एकदम शेवा એટલે હવે ફરી વખત ન્યાનો જાતા રણની દેવી મને છપ્પા આપી દો બેટા મારે હંસને હો મારા સેવા કરીને મારે હંસના નામનો મને ઠપકો નથી આવ્યો પણ તમે હાડા તઈ ની મારી મારી વસ્તી મને ઠપકો ખવરાય બેટા ઠપકો ન ખવરાશો હવે તમારો વ્યારણ મૂકીને કે જાશો બાપનું કહાણું ખાઈને મારી દેવીના વ્રતના વળાના લન મારા બાપનું કહાણું મને મારી લન મારી દેવીના દર્શન કરાવો ન મારી લાજ એક દિવસ વિયો બીજો દિવસ હાલો ને કે દેવી મઠમાં કરી હુઈ ગઈ છે આપણને કે દેવી પાળે છે કે બહાર નીકળો ને ખાવા પીવા હાટું તો જવું જ પડશે કે ન કાવડી બાઈ રે ને કે રીંગણા બટેટાનું શાક ને કોઈ બી ના દુર્જન કરે ખવરાશે મારી ના દેવીની વાતો બહુ દોઈ છે દેવી છે બહુ નિયારી છે દેવી જેવો દુશ્મન નહીં દેવી જેવો જાય નહીં બાપ અને હું તો મારી નાતને કહું છું બધાને કે એક માંગની માયા નો લેશો માંગના દીકરા નો લેશો માંગની જમીન જાયદાદ નો લેશો જો વળી તો તમને દઈ દેશે બધું નકર હશે બધું લઈને વહી જશે તો છેલ્લા આપણે માંગતા રહેવાનું છે મારી નાત દલ્યા ગોરો ફાણો ગયો સંકીવા છેડ્યો એટલે વ્યારાટ મૂકી દીધું ઓલી હાથે ના પર રવાઈ દે જાવ મને દેવીનો ઠપકો આવ્યો કરો મને
હઠિયામાં નું પાડ્યા સબ દેખાના બાણ છટ્યા હાથમાં મોટો હતો એનો બાણ છોડ્યો પ્યારા ફૂલના હાથમાં મોટો હતો એને બાણ ભાથામાંથી કાઢ્યું મરે બીજું મરાવી દીધું બલ્લુભાઈ દડુભાઈ 4000 રૂપિયા થઈ તેમના બાપુની જય બોલાવે છે દડુભાઈના નામની જય બોલાવે દાદા ભીમાના નામની જય બોલાવે છે બોલો દડુભાઈ ભીમાભાઈના નામની કોઈ જય બોલવા વાળા નથી તો આમાં કોઈ કેવો બધા તો બીજું મરકલું બધાનું ભોદદા બીજું મરકલું પમરાય તા તો રણની દેવીને ખબર પડી કે આ હગતડીએ કીધું નહીં હોય એમ ના હોગમાં છે ને એમ ના હોગમાં છે ને હગતડીએ કીધું નહીં હોય લાઈન ફરી વખત જાવ કે કરમાડ હાંડ સણગાઈ મારી નાન અંકાશી ફુગના પાયા અગતડીને ખબર પડી કે નો કે બાપલે ઓલા ઓઢા પાકી ગયા નકર હગત રણની દેવી નો આવે કે ભાઈ દડુભાઈ 4000 રૂપિયા થઈ દાદા દડુ નહીં જય બોલાવે છે પ્રેમ ભાવથી મારી ના પણ આમાં ક્યાં જય બોલાવા વાળા રહ્યા છે એમને નાખી ગયા દેજો ને બોલો દડુ નામની અમુક ને ખવાઈ ગયું વધારે કોક ને અમુક વધારે સડી બેઠે જાય નો